नमो सिद्धाणं नमो आयरियाणं नमो उपचायाणं नमो लोए सप्तसाहुणं एषो पंच नमुकारो सप्पावपराशणो मंगलाणं च सप्तेशीं पदमंगो हि मंगलं शिवमस्तु सर्वजगत परहित निरवन्तु भूतगणा दोषा प्रयान्तु नाशं सर्वत्र भवतु लोक सर्वेपि सुखिनः सन्तु सर्वे सन्तु निरामया सर्वे पत्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत् ॐ परमेष्ठि नमस्कारं सारं नवपदात्मकम् आत्मरक्षाकरं वज्र पञ्चापं स्मराम्य ॐ नमो अरियन्तं शिरस्कं शिरसि स्थितम् ॐ नमो दाणं मुखे मुखपटम्बरम् ॐ नमो आयरियाणं करक्षातिशायिनि ॐ नमो उवचायाणं युतं तयोदृढम् ॐ नमो लोये तप्ताहुणं मोचके पादयो शुभे एषो पञ्च नमुकारो शिलावज्र पैतले सपपावपणाशणो वप्रो वज्रमयो बहिः मङ्गलाञ्च सपेशीं खातिराङ्कारखातिका स्वान्तञ्च पदङ्ज्ञेयं पदमाहोहि मङ्गलं वप्रो परिवज्रमयं पिधानं देहरक्षणे महाप्रभावा रक्षेयं क्षुद्रोपद्रवनाशिनी परमेष्ठे पदोद्भूता कथिता पूर्वसूरि यश्चैवं कुरुते रक्षां परमेष्ठे पदैः सदा तस्य न स्याद्भयं व्याधि राधिशापि राजन् मङ्गलं भगवान् व्यो मङ्गलं गौतम प्रभु मङ्गलं स्थूलभद्राय जैनधर्मस्तु मङ्गलम् श्रुतातिपारगो मन्त्र विद्यावितो गणाधिप आर्यरक्षित सूरिश श्रिय सधर्मरक्षक कल्याण श्रेणीकृत सूरि शासनस्य प्रभावक कल्याणातिगणितयात्रिये विद्वत् शिरोमणि तप संयमलीनात्मा पवित्रो मुनिनायक गौतमाम्बु निधि श्रेयस्तु भविबोधन शान्त प्राज्ञ वरो वक्ता गच्छाति तु तयमि सूरीश्वरो गुणाब्धि स्यात् सङ्गवृद्धेश्यमि विदते यत्ते तानिद्यम् देवी चक्रि सदा श्रीमदंचल गच्छाख्यो विधि पक्षो जयत्यसौ महाकाली महाशक्ते विधि पक्षाधिष्ठायिके विधि पक्षम च संगम च रक्ष ए तन्नये च माम दराधिपति पत्नी पद्मावती सदा क्षुद्रोपद्रव श्यामा मातु फुलत फणावली या गोत्रम पालयत्येव सकलापायत सदा श्री गोत्र देवता रक्षां सा करोतु नतांगिनां श्री सक्र प्रमुखायक्षा जिन संस्थिता देव देव्यस्तदन्निपि संगम रक्षन्त पायत श्रीमान विमान मारुटायक्ष मातंग संगता सा माम सिद्धा पातु चापे सुधारी आनंद सुंदर पुरंदर सेव्य बाना सेना भी सुनु जिन सारूका स्वस्ता पितांचल गणो दयदायिनी सा चक्रेश्वरी विजयताम सततम प्रसन्ना चक्रेश्वरी विजयताम सततम प्रसन्ना चक्रेश्वरी विजयताम सततम प्रसन्ना ओंकार बिंदु संयुक्तम नित्यम ध्यायन्ति योगिना कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः अज्ञान तिमिरान्धानां ज्ञानां जन शलाकया नेत्रमुन्मीलितं येन तस्मै श्री गुरवे नमः कुलोन पूर्व पूर्णायक दादा
श्री सोमतीनाथ दादा सोमतीनाथ भगवान एमने भावभरी वंदना। वर्तमान जिन शासन नायक परमात्मा महावीर स्वामी एमने पण भावभरी वंदना। सर्वलब्धि निदान गणधर गौतम स्वामी भगवान भावभरी वंदना। वर्तमान श्रवण संघ एना नायक प्रथम पंथर गण संपत समृद्ध एवं सुधर्मा स्वामी गणधर भगवंत ने भावभरी वंदना। एवं वच्चे ना काल में थेला महाशासन प्रभावक महागीतार्थ श्रुत केवली एवं महापुरुषों ने भावभरी वंदना। महान त्यागी अजोड़ तपस्वी विधि पक्ष गच्छ प्रवर्तक दादा गुरुदेव आर्य रक्षेश्वरी महाराज ने भावभरी वंदना। महाप्रभाव प्रभावक दादा गुरुदेव मेरुतम सूरी ने वंदना। अजोड़ प्रतिभाशाली दादा गुरुदेव कल्याण सागर सूरीश्वरजी महाराजा ने वंदना। तेवना प्रतापी पड़धर अने उज्ज्वल परंपराना मान नक्षत्र एवं पौपाय रत्न सागरजी गणिवरे महाराजा ने भावभरी वंदना। पाली रत्न कच्छ देशोधारक महान क्रियोधारक दादा गुरुदेव गौतम सागर सूरीश्वरजी महाराजा साहेब ने वंदना। अपना सौना हृदय सम्राट अनंत उपकारी भारत दिवाकर राष्ट्र संत अजोर शासन प्रभावक एवं पूज्यपाद अचल गच्छाधिपति आचार्य भगवान गुण सागर सूरीश्वरजी महाराजा वंदना। शासन शिरो तपचक्र चक्रवर्ती अचल गच्छाधिराज पूज्यपाद आचार्य भगवान गुणों ने सागर सूरीश्वरजी महाराजा ने वंदना। आजना मंगलकारी शुभ दिवसे पूर्व अचलगर संघ ने विनंती ने मान आपी अने तमारा बधानी घणा वर्षोनी भावना हती छेले जारे आ भवननुं उद्घाटन थयुं देवाधीरे सुमतीना ताडा शिखरवत संगे मरमर मार्बलना जिनालयमां बिराजमान थया प्रतिष्ठित थया अने एवा एक अजोड ऐतिहासिक अंजन सलाका प्रतिष्ठा प्रसंगे जारे निशरा आपी हती તે વખતે પણ તમે શ્રી સંઘ રૂપે એક ભાવના ભાવી હતી કે ચાતુર્માસનો લાભ આપવાનો છે અને વર્ષોથી કે તમારા સંઘના અગ્રણી એવા ભાઈઓ આ વાતને દોહરાવતા હતા અને ચાલુ વર્ષે પણ મુલુન પૂર્વ અચલગર સંઘના ચેરમેન અને એવા પ્રગટ ગુરુ ભક્ત શ્રી હેમચંદભાઈ મુરજી ગડા એમણે પણ આ વાતને દોહરાવી પ્રેમચંદભાઈ બહુવા જ્યારે અમે આવેલા ત્યારે તમારા સંઘ વતી સંઘે પણ આ વાતને દોહરાવી અને આ રીતે તમારી એક ભાવભરી વિનંતી માન આપી વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત ગુણોને સાગર સુરજી મહારાજા સાહેબે આ વિનંતીને રાખી અને તેઓની આજ્ઞા પરથી આજના મંગલકારી શુભ દિવસે એ નવપડના નવ ઠાણાની જેમ આજે ખૂબ ઉલ્લાસ અને ઉમંગ સાથે મુલુન પૂર્વ નગરે નવકમલ અચલગઢ ભવનની અંદર એ ચાતુર્માસનો મંગલમય પ્રવેશ થયો છે। દર વખતે આષાઢ મહિનામાં પ્રવેશ હોય આ વખતે જેઠ મહિનામાં પ્રવેશ કરાયો છે। ચાતુર્માસ શરૂ થવાને પણ 20-22 દિવસ બાકી છે એમાં પણ સરપ્રાઈઝ કે આ વખતે ચાતુર્માસ 5 મહિના છે એટલે સહેજે જે 5.5 ની સ્થિરતા એ દેવગુરુ કૃપાથી એ આ સ્થળે થશે કે થવાની છે આજથી શરૂ થઈ ગઈ અને જેના દરમિયાન ઘણી બધી આરાધનાઓ કરવાની છે અને ઘણું બધું કે તમારે બધાએ કરવાનું છે। બોલું પૂર્વનું એક સ્વતંત્ર સુંદર એ એક સંકુલ છે અને જેની અંદર વર્તમાન સંજોગ અનુસાર તમે બધાએ એક એવી કટિબદ્ધતાની ભાવના બતાવી છે કે સંપૂર્ણ કાજી રાખવા પૂર્વક એ અહીં ચાતુર્માસની આરાધનાઓ કરાવીશું। અમે
जे वर्तमान में विश्व महामारी एवो कोरोना जे फैलायो अने एनी अंदर जे थाना में दीक्षा थई तो हजी छापाओ में ये बात आती थी जोर शोर थी पर एवी कल्पना नहीं तरत ज लॉकडाउन लागू पड़से। मोदी सरकार नो अभ्यास चालू हतो केम करूँ शू करूँ तो हीनवाता मुकामें पंदरमी मार्चना मुमुक्षु निर्मलाबेन की दीक्षा पर मर्यादित रीते सकी अने त्यांथी विचार करता जोगेश्वरी मुकामें आया कहलू है ने कि मणस दौड़ता हो कहवा हमें उभो रहे पर ना नहीं उभा रहू आग हजी मंजिल है। स्वाभाविक है कि एक जैनाचार्य तरीके जैन साधु तरीके अने एक विधि पक्ष अचल गज प्रचार प्रसार फरज कर्तव्य तरीके ज्या ज्या शासन प्रभावना हो त्या त्या जवू जोईए अने रीते जवात हतुं। गोरेगाम मुकामे पण अंजन सलाका प्रतिष्ठा निर्धारित हती पण आवो मोटो कार्यक्रम अमे शक्य न थयो अने त्या मुमुक्षु मोहित कुमार पाड़मेर पासेना धोरीमना नगरना रहेवासी एमना पण कुटुंबीजनो आवी गया हता पण हवे गोरेगाम नगरे तो ए शक्य न हतुं એટલે ત્યાં બાજુમાં જોગેશ્વરી અચલગઢ ભવન હતું અને એ જોગેશ્વરી અચલગઢ જૈન સંઘના પ્રમુખ નવકાર મંત્રના આરાધક અને એવા શ્રી નરેન્દ્રભાઈ નંડુ અને ત્યાંના ટ્રસ્ટીઓ એ બધાની વિનંતી થઈ આ દીક્ષાનો પ્રસંગ અમારે ત્યાં ઉજવાય અને ત્યાં દીક્ષાનો પ્રસંગ ઉજવાયો અને તે જ દિવસે કહે છે કે બપોર પછી 22મી 24મી કે 24મી તારીખથી લોકડાઉન લાગુ પડી ગયું અને નરેન્દ્રભાઈ છગનભાઈ વગેરેનો ખૂબ આગ્રહ થયો કે અહીં આવું ચાર મજલી હવે આપણું નિજનું સ્વતંત્ર પ્લોટ ઉપરનું આવું ડેરાસર સાથેનું આવું ભવન છે અને આપ બધા થાણા અહીં જ બિરાજો અને અમે 15 થાણા બુનિરાજો હતા અને 50 એકમ થાણા સાત્વી શ્રી વિભૂત ગુણાશ્રીજી આદિ થાણા એ બધા હતા અને છેલ્લે બીજા પણ ચાર થાણા પધાર્યા અને એ રીતે 55 થાણા 15-55 અને એ રીતે 70 થાણા એ જોગેશ્વરી ભવન મુકામે કહે છે કે 2.5-3 મહિના રહેવાનું થયું અને દરમિયાનની અંદર ખૂબ સુંદર કહે છે કે શ્રવણ જીવનને લગતી આરાધનાઓ થઈ સુંદર આરાધનાઓ થઈ સુંદર સૂર્યમંત્રની આરાધના સાધના જાપ અને પણ નાના મોટા અનુષ્ઠાનો દરેક અનુષ્ઠાન વખતે દાદાના સક્રસ્તવ અભિષેક અને જાપ અખંડ જાપની પધુન અને અન્ય પણ સાધુ સાધ્વીજી ભગવંતો વચ્ચે ચાલુ હતી અને એની વચ્ચે મુનિરાજોની નિશ્રામાં વિવિધ પ્રકારના પાઠો પણ ચાલુ થયા અને એ વિવિધ પ્રકારના પાઠો રોજના 7-8-9 કલાક સુધી એ ચાલુ રહી અને પરિણામે ઘણા સમયથી જેની એક પ્રતીક્ષા કરતા હતા કે આપણાવા બધા સાધ્વીજી ભગવંતો આટલા વિશાળ સંખ્યામાં છે અને એના માટે અભ્યાસની વ્યવસ્થા કરવી જોઈએ પરંતુ એ પછી કોઈ ચોમાસામાં હોય અને તે વખતે કલાક બે કલાક ભણે અને એ રીતે કહે છે કે સંઘ પગા ચૂકવી દે પંડિતનો એવું બનતું પરંતુ કહે છે કે સરકાળમાં પણ આવો સુંદર અભ્યાસક્રમ ચાલે એવું પણ કહે છે કે આ સુંદર આયોજન ત્યાં કુદરતી રીતે ગોઠવાઈ ગયું અને પરિણામે આગમોનું વાંચન કેટલા પ્રકરણોનું વાંચન બ્રહ્મ સંગ્રહણીનું વાંચન સંસ્કૃતના પાઠ અને વિવિધ કહે છે કે અભ્યાસો ખૂબ સરસ રીતે ચાલુ રહ્યા અમારા નૂતન મુનિરાશ્રીએ પણ એ શ્રવણ જીવનના 5 પ્રતિક્રમણ પૂરા કરી સરેરાશ રોજની 10 ગાથા કરતા કરતા પોતાની પ્રતિભાનો પણ પરિચય આપ્યો કે કુદરતે સ્થિરતા હોય અને ઉપર પ્રેરણા હોય તો અભ્યાસ કરનારા કેવી રીતે અભ્યાસ કરે છે અને એવા અન્ય પણ મુનિરાજો મુનિરાજ હેમચંદ્ર સાગરજી મુનિરાજ
મોક્ષેશ ચંદ્રશેખરજી, ધર્મશેખર સાગેજી, એવી રીતે મુનિરાજ તીર્થરત્ન સાગેજી આદિ ઠાણા, એમણે ગઈ 10 તારીખના નવનીત નગર મુકામે ચાતુર્માસનો પ્રવેશ કર્યો અને એ પણ 6 મુનિરાજો માતી મુનિરાજ મેઘરક્ષ સાગેજી આદિ પણ સુંદર અભ્યાસ કરતા હતા અને આ રીતે 3.5 મહિના પછી ત્યાંથી વિહાર આવે અને 3 દિવસ પહેલા મુનિરાજ પાસુપૂજ્ય નેરાસર ઉપાશ્રય આવ્યા અને આજે ચાતુર્માસનો મંગલમય પ્રવેશ થયો. અહીં પણ પ્રવેશ દરમિયાન તમે બધાએ વર્તમાન સંજોગ પ્રમાણે જે કા સદભાવ બતાવ્યા, ભક્તિ બતાવી અને એ જ રીતે કહે છે કે આજે 5.5 મહિનાનો આ ધાર્મિક ચાતુર્માસિક અને એની અંદર જે રીતે સંઘ તરફથી સૂચનાઓ પાડ પડતી રહે એ પ્રમાણે તમારે બધાએ ખ્યાલ કરવાનો. મુખ્યતયા વર્તમાન સંજોગોની અંદર 3-4 નિયમો મુખ્યતયા પાડવાના છે. એ એક તો વડાપ્રધાન મોદી કહેતા હતા એ પ્રમાણે 2 ગજ દૂરી, એ બંને બાજુ કહે છે કે એટલું અંતર, સમુદાયમાં ભેગા થવાનું નહીં, 2 ગજ દૂરી રાખવાની, મુખ ઉપર માસ્ક રાખવાનું. માસ્ક માટેના નિયમમાં પણ 10 મિનિટે એ જરાક ઢીલું કરીને ઉતારી નાખવાનું, વળી પાછું ભલે લગાવી દેવાનું. આપણા જૈન ધર્મના નિયમ પ્રમાણે અંદર જો થૂક જમા થાય તો સમૂરછેમ પંચેન્દ્ર જીવ ઉત્પન્ન, એટલે જરાક વળી એને થોડીક બહારની હવા મળે અને એ રીતે પણ ખ્યાલ કરવાનો અને વળી પાછું કહે છે કે બાંધી દેવાનું અને એ રીતે કહે છે કે મુખ ઉપર માસ્ક બાંધવાનું. એનું કારણ એ છે કે આપણે જે શ્વાસ લઈએ છીએ ને મૂકીએ છીએ, લઈએ છીએ ને મૂકીએ છીએ, કહે છે કે બહુ ઝડપ રીતે એ વાયરસ એ કહે છે કે આપણા શ્વસન પ્રક્રિયાની અંદર એ પ્રવેશ કરે છે અને એની અંદર કફ, ખાંસી અને છાતીનો કોઈ પણ દર્દ હોય અથવા તો કેમિટી ઓછી હોય કે 55 વર્ષની ઉપરની ઉંમરના હોય તો એ કહે છે કે એ ખરાબ અસર કરતી હોય અને એટલા માટે વર્તમાન આરોગ્યના જે નિયમો જાહેર કરવામાં આવ્યા છે અને આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આયુર્વેદને લગતા જે કોઈ નિયમો છે એનું સુંદર રીતે પરિપાલન કરવાનું છે. એક રીતે વિચારો તો કોરોના મહાઘાતક છે, એ લાખોના પ્રાણ લીધા છે, એ લગભગ વર્ષે વિશ્વ ઉપર આવી મહામારી આવતી હોય છે અને જેની અંદર લાખો કરોડો લોકો એ મૃત્યુ પામતા હોય છે. વર્તમાનની પણ વિભીષિકા આવી કંઈ દેખાઈ રહી છે, પરંતુ એની અંદર પ્રજાની જાગૃતિ અને સ્વાસ્થ્યને માટે અને એકબીજાના સ્વાસ્થ્યને માટેની જાગૃતિ જ એ કહે છે કે એ એકબીજાને બચાવશે. એની અંદર કહે છે કે મુંબઈ જે હોટ વિસ્તાર છે, જે વિસ્તાર છે અને એને લઈ કરીને વિશ્વભરની અંદર, ભારતભરની અંદર અને આપણા ચતુર્વી સંજ્ઞા એ જે રાખજો અને એ રીતે આપણે બધાએ ચતુર્વી સંગે અને એકબીજાએ કહે છે કે ઘણી બધી કાળજી રાખી અને ખ્યાલ કરવાનો છે. આ વિચાર કરો, કોરોનાની ઘણી બધી ઘાતક અસરો છે, પરંતુ એમણે આ 3 મહિના દરમિયાન એ ઘણા બધા લોકોને ઘણી રીતે જાગૃત પણ કર્યા છે, પરંતુ આ જાગૃતતાને કોણ પચાવશે? જાગૃતતાની અંદર કોણ આત્મચિંતન મનન કરશે? અને જે કાંઈ ચિંતન મનન કર્યું હતું એને અંતર્મુક્તામાં ઉતારી અને એનું અમલીકરણ પણ કરવું જરૂરી છે. જો શાસન પ્રભાવનાના કારણે ટોળાદોડ થતી હતી અને જો ખરેખર વિચારીએ તો વૈશાખ 13ના અમરનાથ મુકામે ધ્વજારોહણ હતું અને ત્યાંથી જ અમારો પાલીતાણા તરફનો વિહાર હતો અને અત્યાર સુધીમાં અમે ધંધુકા કે અયોધ્યાપુરમ સુધી કદાચ પહોંચી ગયા હોત અને ત્યાંથી છરી પાલક નાનકડો સંઘ અને ચાતુર કોઈમ્બતુર બાળમેરના સારી પરિવાર સિંઘવી પરિવાર એમણે પંડાની અંદર ચાતુર્માસનું વિનંતી આથી 3-4 વર્ષ પહેલાં કરી હતી. પૂજ્યપાઠ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી પણ ગુણોદય ધામની અંદર પણ ચાતુર્માસ પધારવા હતા, પરંતુ આ બધા સંજોગોના કારણે એવા કેટલા બધા વિશ્વની અંદર આપણા ભારત દેશની અંદર મોટા મોટા કાર્યક્રમો સ્થગિત પડ્યા. એમ કહે છે કે અમારા પણ આ રીતે સતત વણથંભ્યા વિહારો રહેતા અને એની અંદર કહે છે ક્યારે દિવસમાં 2 વિહાર ક્યારે 3 વિહાર પણ થતા, પરંતુ વર્તમાન પરિસ્થિતિના કારણે અટકી જવું પડ્યું. કોરોના 3 મહિના સુધી જે એક ઠેકાણે રહેવાયું
અને એના કારણે ઘણું બધું કહે છે કે સદવાંચન થયું, ઘણો બધો સુંદર જાપ થયો, બધું ચિંતન થયું, સાધુ સાધ્વીજી ભગવંતોને રોજ કલાક દોઢ કલાક વાંચના આપવાનું પણ થયું. અને વાંચના આપવાનો ઉપક્રમ કેવો છે કે ઉપદેશ બીજાને આપીએ પણ લાગે તો પોતાને. અને જૈન શાસનની અંદર આ એક પ્રવચન એક એવા પ્રકારની છે, એમ કહ્યું છે કે ન ભવતી ધર્મ શ્રોતુ શ્રોતસ્ય ભવતી, સાંભળનારને ધર્મ થાય કે ન થાય સંભળાવનારને એકાંતે ધર્મ છે. અને સંભળાવનાર વ્યક્તિના હૃદયમાં એક એવો ભાવ છે કે હું જે જીન વચન પ્રકાશું છું કહું છું એને આ લોકો પામે, એના અર્થને પામે, એના ભાવાર્થને પામે અને સવિશેષ રીતે એનું પાલન કરી અને આ બધા અંતર્મુખ બને. અને આવા પ્રકારનો એક પરોપકારનો ભાવ એ વક્તાના હૃદયમાં હોય છે. એટલે શાસ્ત્રકારો કહે છે કે પ્રવચન આપનાર જે મહાત્મા હોય એને તો વસ્તુ તો લાભ જ છે. અને સ્વાધ્યાયને પણ વ્યાખ્યાન પ્રવચન એક પ્રકારનો સ્વાધ્યાય છે. અને એમાં પણ કહેલું છે કે સજ્જાય સમો તવો નથી, સ્વાધ્યાય જેવો કોઈ તપ નથી. અને આ એક પ્રવચન વાંચના અને એના દાન દ્વારા જે એ પ્રવચન આપનાર છે, વાંચના આપનાર છે, એને કહે છે કે વિશેષ પ્રકારે એના દ્વારા કહે છે કે જે વાંચન પડે, સ્વાધ્યાય કરવું પડે, ચિંતન કરવું પડે, બીજાને કહેવું પડે અને એનાથી કહે છે કે વસ્તુ તો એને ઘણો બધો લાભ થાય છે. તમારે ત્યાં પણ ચોમાસા દરમિયાન સંઘ તરફથી જે રીતે પ્રવચનાદિના કે અન્ય પણ જે કાર્યક્રમો જાહેર કરવામાં આવે તો તે રીતે બધા ભાગ લેજો. અન્યથા ઘરે રહી કરીને 2-3 મહિના દરમિયાન તમે જે રીતે આરાધનાઓ કરી છે તે રીતે પણ દિનદિન ચડતે રંગની જેમ એ કહે છે કે ઊંચી ભાવના ભાવતા ભાવતા તમે ઘરે રહીને પણ આરાધના કરજો. આ વખતે કોરોનાએ આ મહામારીએ અને લોકડાઉને એ કહે છે કે માણસોને ઘણું બધું શીખવ્યું છે, પરંતુ જેના ભાગ્યમાં હશે એ આમાંથી કાંઈ શીખ ગ્રહણ કરશે. એની ઘાતક અસરોની સાથે સાથે જે નિવૃત્તિ મળી અને નિવૃત્તિ દરમિયાન જે તમને પણ એટલી બધી દોડાદોડ કરતા હતા ધંધાને માટે દિવસ અને રાત, એ સવારના કહે છે કે 5:30-6 વાગે ઉઠી અને તમે જે સંસારિક પ્રવૃત્તિઓમાં ચોંતરાયેલા રહેતા અને ઠેઠ રાતના 9-10-11 વાગ્યા સુધી એ કહે છે કે આ સંસારી કાર્યોની અંદર ક્યારે કહે છે કે સતત વ્યસ્ત રહેતા, એની અંદર ભલે શરીરને લગતું કાર્ય, ભોજન આદિને લગતું કાર્ય, પરિવારને લગતું કાર્ય, વ્યવસાયને ધંધાને લગતું કાર્ય હતું, એની અંદર ધર્મ કેટલા કલાક થતો. અત્યારે તો તમારે સીધું ગણિત માનવાનું છે, 24 કલાકના એ 3 ભાગ પાડો કે 4 ભાગ પાડો, 8×3=24 અથવા તો 6×6=24, 8×3=24માં 8 કલાક આત્માને માટે, 8 કલાક એ કહે છે કે કુટુંબ વ્યવહારો કે જે કાંઈ વ્યવસાય વગેરે ઘેર બેસીને પણ કરતા હોઉં એના માટે, અને 8 કલાક એ કહે છે કે આરામ વગેરે અને નિવૃત્તિ વિશેષ નિવૃત્તિને માટેના, અને એ રીતે કહે છે કે 8 કલાક આત્માને માટે આપવા જોઈએ, 8 કલાક ધર્મને માટે આપવા જોઈએ. અને આ રીતે વધુમાં વધુ કલાકો પોતાના આત્માને આપવાના છે. આ શરીર રૂપી જે મંદિર છે એની અંદર પરમાત્મા રૂપી આત્મા છે. મંદિરમાં જઈએ તો નિસિહી કરીને જઈએ, 3 પ્રદક્ષિણા આપીએ અને કેટલી બધી ત્રિક પાડીએ, કેટલા બધા ત્યાં નિયમો પાડીએ, કેટલી બધી પરમાત્માની અડપ પાડીએ અને વિનયપૂર્વક મર્યાદાપૂર્વક દેવગુરુની પાસે જતાં, દેરાસર ઉપાશ્રય જતાં, નિસિહી કરતાં, પાપનો ત્યાગ કરતાં એ ઘણા બધા ઊંચા ભાવોમાં હોઈએ. તો આ વખતે કહે છે કે ભાવથી એ સીધું ભલે નિરાશરે કે ઉપાશરે આટલી સંખ્યામાં તમે આવી શકતા નથી હોતા, પરંતુ તમે ઘરે જ તમારે ત્યાં ભગવાનની નાનકડી જે સ્થાપના મૂર્તિ હોય, છબી હોય, તો એને પણ યોગ્ય બાજટ ઉપર ઊંચે નાભીથી ઊંચેના સ્થાન ઉપર પધરાવી અને 3 પ્રદક્ષિણા આપી નિસી કરી અને તમે ભાવપૂર્વક ચૈત્ય વંદન આદિ કરી શકો, દેવવંદન કરી શકો, પ્રભુની સ્તુતિઓ, ગુણગાન, ભાવના, ભક્તિ વગેરે કરી શકો. અને આ રીતે કહે છે કે જે પહેલાં વ્યવસાયની અંદર અતિ વ્યસ્ત હતા અને એ વખતે સમય મળવો મુશ્કેલ હતો, જો કે માણસ ધારે તો આત્માને માટે પરની અંદર પોતાના આત્માને સધર બનાવવા માટે અને મોક્ષની પ્રાપ્તિને માટે સમય તો ઘણો બધો છે, પરંતુ ગમે તે બાના આપી અને છટકી જવાનું થાય છે. અને એ રીતે બાના આપી કરીને છટકી જવામાં વસ્તુ તો પોતાના આત્માને કોઈ ફાયદો
કોઈ દેવગુરુ ધર્મ કે હિતેચુ વ્યક્તિને આપણે બનાવી જશું, પરંતુ પોતાની આપણે નહીં બનાવી શકીએ. અને આપણે જે કાંઈ ઉપેક્ષા કરી હશે, જે કાંઈ આસાધના કરી હશે, જે કાંઈ અવજ્ઞા એ હિલ શાસનલીનના કે અથવા તો અજ્ઞાનતા મિથ્યાત્વ અવિરતી એટલે પાપનો રસ કે પાપની પ્રવૃત્તિઓ કરી હશે, પ્રમાદો સેવ્યા હશે, મન વચન કયાની અશુભ પ્રવૃત્તિઓ કરી હશે, એના બંધાયેલા ચીકણા કર્મ આ ભવમાં અને ભવાંતરમાં આ જીવે ભોગવવા પડશે. એ ઘણી બધી કહે છે કે શેખી મારનારા અને ધર્મની સામે કટાક્ષ કરનારા અને નાસ્તિકતાને અગ્ર કરીને એવી સુધારક વાતો કરનારા આ ત્રણ મહિના દરમિયાન ક્યાં ગયા? અને એ લોકોનું પણ જે વાતો હતી ને એ લોકો જે વસ્તુઓ પ્રસ્તુત કરતા એ પ્રમાણે ક્યાં ચાલ્યું? ધર્મરાજાનો કોરડો જ્યારે કે વિંધાય છે ત્યારે કોઈનું કાંઈ ચાલતું નથી, અને ત્યારે એની અંદર કહે છે કે ભલા શેખી મારનારા પણ એ કહે છે કે આવી ગયા, અને એની અંદર કહે છે કે આ કોરોનાએ અને કર્મરાજાએ અને અસાતા વૈન્ય કર્મે એનો બરલો લઈ લીધો અને એને પરલોકે મોકલી દીધા. ભાગ્યશાળીઓ મૃત્યુ ડગલે ને પગલે એ ગુરક્રિયા કરી રહી, અને ત્યારે બહુ સાવધાની પૂર્વક મળેલા આ ધર્મના અવસરને આપણે બધા વધાવી લઈએ. આ વખતે ચાતુર્માસ દરમિયાન આજે નવ મુનિરાજો છે, એમાં પરમ વૈયાવચી અને અજોણ દેવગુરુ ભક્ત એવા મુનિરાજ ધર્મપ્રભ સાગરજી, એઓ પણ દક્ષિણ ભારતમાં વિચારતા હતા અને છેલ્લા કેટલા વર્ષો તેમની ભાવના હતી કે ગુરુની શ્રામાં રહેવું છે, વિશેષ અભ્યાસ આદિ કરવું છે, યોગોધ્વન વગેરે કરવા છે. આ ત્રણ મુનિરાજો દક્ષિણ ભારતથી ઉગ્રવિહાર કરી અને માર્ચ મહિનાની શરૂઆતમાં જ મુંબઈ પર ગયા હતા, અને આ રીતે આ વખતે પૂજ્ય પાશ્રીએ પણ ઉદારતા કરી નવઠાણાને અમને સાથે ચાતુર્માસ પ્રદાન કર્યું અને નવે નવઠાણા અહીં ચાતુર્માસ દરમિયાન આરાધના કરીશું. મુનિરાજોના યોગોદ્વહન પણ ચાલશે, મુનિરાજોના તપ પણ ચાલશે. મુનિરાજોમાં મુનિરાજ શ્રી હેમચંદ્ર સાગરજી એમનું ત્રીજું વર્ષી તપ ચાલે છે. મુનિરાજ ધર્મશેખર સાગરજી જો એકાંતરા ઉપવાસથી વિશ્વસ્થાનક તપ એમણે ચાલુ કર્યું છે, અને એવા અન્ય પણ મુનિરાજો પણ એમની પણ વિવિધ તપસ્યાઓ વગેરે ચાલે છે, અને એ રીતે યોગોધ્વન પણ થશે, અભ્યાસ વગેરે પણ થશે. અને આ વખતે બાહ્ય પ્રવૃત્તિઓ ઘણી બધી ઓછી છે, એ હજી એક મહિનો બે મહિના 30 જૂન સુધી તો લોકડાઉન છે, એની અંદર કેટલીક છૂટછાટો છે, પરંતુ એની અંદર સાધુ સાધ્વીજી ભગવંતો સાધુ સંતો અને જે લોકો પોતાના ધંધાવાળા છે, ઘરે રહી કરીને ધંધાનું વ્યવસાય ચલાવી શકે છે, જેને બહાર નીકળવાની જરૂર નથી એવા લોકોએ બહાર નીકળવું નહીં, એવી મારી પણ તમને બધાને એક ધર્મગુરુ તરીકે ખાસ ભલામણ છે કે સરકારને તો ના છૂટકે એ અનલોકડાઉન અથવા તો એની અંદર કેટલીક છૂટછાટો, અર્થતંત્ર રીતે અને જીવન અને માનસિક રીતે પ્રજા પડી ન ભાંગે એટલા માટે આ કરવું પડે છે, પરંતુ પ્રજાએ સાથ સહકાર આપવો જોઈએ. અને એની અંદર જે સુક્ષ્મ વ્યક્તિઓ છે અને પોતાના ઘરે રહી કરીને પોતાના ધંધાથી બીજાને જે રોજીરોટી આપી શકતા હોય છે, તો એવા લોકોએ એ પ્રમાણિકપણે એવા લોકોને પણ સાચવી લેવાના છે. ત્રણ મહિના દરમિયાન આપણે જોયું કે માનવતા એકદમ કહે છે કે જાગૃત થઈ ગઈ, સેંકડો લોકોએ કહે છે કે માનવ સેવા બજાવી અને અત્યારે પણ એ માનવ સેવા બજાવી કરી અને દેશ પ્રત્યેનું પ્રજા પ્રત્યેનું આપણા ધર્મની રીતે કહીએ તો પોતાના સાધર્મિકો પ્રત્યેનું એ એક સુંદર કર્તવ્ય ઘણા લોકો બજાવી રહ્યા છે, અને વિચાર કરે છે કે મને જે કાંઈ સંપત્તિ મળી છે આવા ટાઈમે કોને બચાવવા માટે કામ નહીં આવે, એ નબળા સાધર્મિકને ઊંચે લાવવા માટે એ કે હેરાન થતા અસાતા ભોગવતા એવા કોઈ પરિવારને બેઠો કરવા માટે મારી સંપત્તિ કામ નહીં આવે તો ક્યારે આવશે? અને એટલા માટે શાસ્ત્રકારોએ કહ્યું એક બાજુ બધા ધર્મ મૂકો અને એક બાજુ સાધર્મિક ભક્તિ મૂકો, તો કયો પલ્લો નમીએ? એ તો કહે છે કે સાધર્મિક ભક્તિનો પલ્લો નમી જાય, એટલો બધો કહે છે કે પાવરફુલ એ પલ્લો હોય છે. એટલા માટે શાસ્ત્રોકારે કહ્યું કે જગતમાં જેટલા ધર્મો છે આ બધાની અંદર ઉત્કૃષ્ટ પ્રકારનો અગર ધર્મ અને કર્તવ્ય હોય તો એ સાધર્મિક ભક્તિ છે, અને આવા વખતની અંદર આ સાધર્મિક ભક્તિનું કર્તવ્ય બજાવવાનું છે. મૂલન પૂર્વ અચલગર સંઘ એક જેને કહીએ ને કે એક પ્રકારનો આરાધનાશીલ ગુરુ આજ્ઞાને શિરોધારે કરનારો અને આરાધનાને માટે તત્પર એવો સંઘ છે.
અને આવા સંઘની અંદર ચાતુર્માસ પ્રવેશ કરતા મને પણ ખૂબ આનંદ અને ઉલ્લાસ થયેલો છે। સંઘના ચેરમેન અને છેલ્લા 10 વર્ષથી સતત સેવા આપતા અને દેવગુરુ ધર્મના પરમ ભક્ત અને નિષ્પક્ષ રીતે પણ બધા સાધુ સાધ્વીજી ભગવંતો બધા આચાર્ય ભગવંતો અને ચતુર્વી સંઘ પ્રત્યે એ પોતાની નિખાલસ અને મનધનથી સેવાઓ આપતા અને છેલ્લા વર્ષોથી તો આપણા વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત ગુણોદય સાગર સુરેશ્વરજી મહારાજા એમનું જ્યારે દેવલાલી મુકામે ચાતુર્માસ હતું આમ પણ સંઘના અગ્રણી હોય એટલે સાહેબજીની આજ્ઞાઓ મેળવવા માટે સાહેબજીના સંપર્કમાં રહેવું પડે અને એક નમ્ર સ્વભાવના કારણે સમર્પિત સ્વભાવના કારણે હેમચંદભાઈએ એવી એક દેવગુરુ કૃપા મેળવી કે જેના કારણે દેવલાલી ચાતુર્માસ દરમિયાન અને ત્યાર પછી એક વિચાર કરો કે એક નાના રત્રિય જેવા ગામની અંદર આવા સમર્થ મહાન ગચ્છાધિપતિનું ચાતુર્માસ મળી શકે ખરું। પરંતુ કહે છે કે અમારા હેમચંદભાઈ ઠાકરસિંહભાઈ એ લોકોનો ગુરુ પ્રત્યેનો સમર્પણ આ ગામનો પણ ગુરુ પ્રત્યેનો સમર્પણ અને જેના કારણે આવા નાનકડા સંઘની અંદર પણ મોટા સંઘને શોભે એવું જાજરમાન ચાતુર્માસ આ લોકો કરાવી શક્યા। તે હૃદયની અંદર એ ગુરુના હૃદયની અંદર ઉચ્ચેરું સ્થાન પ્રાપ્ત કરી શક્યા। હેમચંદભાઈએ આ વખતે કોરોના વાતાવરણના કારણે ચતુર્વી સાધુ સાધ્વીજીના ચાતુર્માસો ગોઠવવાની અંદર પૂજ્યપાઠ ગચ્છાધિપતિને એટલી બધી કહે છે કે સાહેબના સતત સંપર્કમાં રહી કરી અને સાહેબને સાતા રહેવી જોઈએ, સાહેબને અનુકૂળતા રહેવી જોઈએ, સાહેબને નિર્ણય લેવાની અંદર સાહેબને કોઈ મૂંઝવણ ન થવી જોઈએ અને એ રીતે કહે છે કે ખૂબ ભવ્ય પુરુષાર્થ કારણ કે ગુરુ કૃપાના કારણે અખિલ ભારત અચલગર સંઘના ઉપપ્રમુખ તરીકે નો પણ હોદ્દો એમને મળ્યો અને એ હોદ્દાને તેઓ ખૂબ સુંદર રીતે નિભાવી રહ્યા છે। સંઘના અત્યારે અખિલ ભારત સંઘના પ્રમુખ તો રાજસ્થાનના રતનલાલજી વડેરા છે, તેઓ ભિવંડી રહે છે અને તેઓ એ રીતે નવા હોવાના કારણે કેટલીક બધી ગતિવિધિઓનો ખ્યાલ એમને ન હોય અને કદાચ એમને કહીએ તો વળી એમને કહીએ વળી સમજે એ વળી પાછો બીજાને કહે એમાં ટાઈમ જાય એટલે એટલા માટે આપણા બધાનો ટાઈમ બચાવવાની અંદર હેમચંદભાઈએ આ બધી બાબતોની અંદર રસ લીધો, ટાઈમ આપ્યો અને કહે છે કે ખૂબ સૌમ્ય સ્વભાવથી અને સમર્પિત ભાવથી એવું એક સંકલન કર્યું કે જેના કારણે આ બધા ચાતુર્માસો સાહેબજી સરળતાથી ગોઠવી શક્યા। સાહેબજીને પણ નિર્ણય લેવામાં ઘણી બધી મુશ્કેલી હોય એ આપણે સમજી શકીએ, પરંતુ ખૂબ સુંદર ગુરુ ભક્તિ કરી, ખૂબ સુંદર કહે છે કે સાધુ સાધ્વી ભગવંતોને સાતા રહે, સંઘોને પણ સાતા રહે તે રીતે આખી સંકલના આ હેમચંદભાઈએ કરી અને હવે તો હેમચંદભાઈ 5 મહિના 5.5 મહિના અહીં છે। નિશ્રામાં પણ એમની હજી ઘણી બધી એ ધાર્મિક ઘડતર ગચ્છની રીતની ઘડતર પણ થવાની છે અને થશે, હા બરાબર છે। અને વિશેષતા તો એ છે કે નાના રતડિયાને સાહેબજીનું ચાતુર્માસ ભલ્યું એની પાછળનું કારણ શું તો કે આ બુદ્ધિશાળી હેમચંદભાઈ ને ઠાકરસિંહભાઈ એમણે કહે છે કે રતડિયા જેવા ગામની અંદર એ 55 વર્ષિતપ કરાવી નાખ્યા, જ્યાં ઘર જ ખાલી 50 છે અને એવા ગામની અંદર કહે છે કે 55 વર્ષિતપ થયા અને સાહેબને કહે છે કે આવી ભક્તિ તપોનિષ્ઠા અને સમર્પણના કારણે નાના રતડિયા મુકામે ચાતુર્માસ કરવાનું થયું। એ વાત જુદી કે કોરોનાના કારણે ઘણા બધા કાર્યક્રમો એ કહે છે કે કેન્સલ કરવા પડ્યા અને જેની અંદર શેરડીની અંજન સલાકા, ગોરેગામની અંજન સલાકા, રાવલપાડાની અંજન પ્રતિષ્ઠા અને આવા ઘણા બધા મોટા મોટા કાર્યક્રમો સમૂહ વર્ષિતા પારના અને આ રીતે 84 ગચ્છોની અંદર દરેક સંપ્રદાયોની અંદર મોટા મોટા કાર્યક્રમો એ બધા મોકૂફ રાખવાનું થયું અને એની અંદર આ હેમચંદભાઈની ભાવના હતી અને નાના રતડિયા સંઘની ભાવના હતી કે જે સુર બીજના સમૂહ વર્ષી તપાના આ બધા જે તપસ્વીઓ હતા એમાં રતડિયા મુકામે કરવાના હતા અને એની સાથે સાથે ત્યાં એક ઐતિહાસિક એવી વિશિષ્ટ સાધર્મિક ભક્તિ અને સાજન સાળી નો પણ લાભ હતો, પરંતુ વર્તમાન સંજોગોના કારણે એ મુલતવી રહ્યું અને ભવિષ્યમાં એ વળી પાછું યોજાશે અને આ રીતે ખૂબ સરસ રીતે કહે છે કે એ જ ભાવના અહીં પણ આપણે ફાગણ વદ આઠમના વળી પાછું અમારું અહીં આવવાનું હતું, પરંતુ એના 2 વર્ષ પહેલાં જે કોરોનાને માટેની સરકાર તરફથી જાહેરાતો થઈ અને એની અંદર 150-200-300 જણા ભેગા થાય કારણ કે આ વખતે અખિલ ભારત અચલગર સંઘને વિનંતી કરી અને સમૂહ વર્ષિતપ ઉચ્ચારણ અને એની નાનો કાર્યક્રમ મુલુન પૂર્વ સંઘે યોજ્યો હતો, પરંતુ એની અંદર પણ વર્તમાન સ્થિતિના કારણે એ ફાગણ વદ આઠમના પછી અમારું આવવાનું મોકૂફ થયું અને એ વસ્તુ હવે પછી આપણને યોગ્ય સમયે કરવાની છે।
અને એ હવે પછીના નજીકના દિવસોની અંદર એ આપણે એને વર્તમાન સ્થિતિ પ્રમાણે યોજીશું અને પછી એ આધુનિક ઉપકરણના કારણે જે પોતાના ઘેર બેઠા બેઠા એ વિધિ કરી લે એ રીતે પણ કરી શકાશે. એ તો અહીંના બહારના બહારના આવે 200-250 જણા થઈ જાય એ રીતે સરકાર તરફથી કોઈ છૂટછાટ થાય અને પછી છૂટા છૂટા બેસી અને એ રીતે આખી સરસ આરાધના થઈ શકે તો જુઓ ક્યારેક રીતે થઈ શકે છે અને કઈ રીતે નિયમાવલીની અંદર ફેરફાર શક્ય છે. પરંતુ મૂલન પૂર્વની અંદર પણ હેમચંદભાઈની ભાવનાને બળ લાવી સંઘે પણ એ વાતને સમર્થન આપ્યું અને પરિણામે અત્યારે લગભગ 75 70 કે 71 એટલા બધા પુણ્યશાળી આત્માઓ જેની અંદર ઘણા સચોડા પણ છે અને ઘણા પુણ્યશાળી આત્માઓ એ કહે છે કે આ વર્ષી તપ કરી રહ્યા છે. હેમચંદભાઈએ પણ આ વર્ષી તપ પહેલો કર્યો એને ઘણી બધી સાતા લાગી એટલે એમણે પણ પોતે બીજો વર્ષી તપ એ શરૂ કરી નાખ્યો અને એની સાથે સાથે કહે છે કે બીજા પણ 70 જેટલા ભાગ્યશાળીઓ આ મૂલન પૂર્વ મુકામે આવા વર્ષી તપની આરાધના કરી રહ્યા છે. તો આ બધા તપસ્વીઓને મારા વતી સુખસાતા પૂછું છું, અમારા વતી સુખસાતા પૂછું છું, બધા સાતામાં છો એ તમે ઘરે ત્યારે મને સાંભળી રહ્યા છો અને તમને બધા પણ ધર્મલાભ પાઠવું છું, ચાતુર્માસિક શુભેચ્છાઓ આપું છું અને હજી ભલે 20-22 દિવસ છે પરંતુ તમારા મનની અંદર 3.5 મહિનાની અંદર જે એક તમે ગોઠવણ કરી રાખી છે અને જે તે કાંઈ આંશિક કે થોડો વધુ વૈરાગ્ય અને ભાવના તમારા મનની અંદર જો વિલસી હોય તો હવેનું આ ચાતુર્માસ એક એવું બની રહેવું જોઈએ કે તમારી જિંદગીની અંદર એ પૂર્વના ચાતુર્માસો કરતાં આ ચાતુર્માસ કાંઈ કનેરું હોય. એક તો આચાર્યાદીનું ચાતુર્માસ પડતું નથી હોતું અને એની અંદર આ ચાતુર્માસ જોકે અશક્ય જ હતું પરંતુ સુમતીના દાદા એ અને એ દાદાની અંજન સલાકા મૂલું આપણે પાલા પૂર્વ અંજન સલાકા વખતે એવા એક અંતરના અનેરા ભાવથી મેં કરી હતી અને ત્યાર પછી આ પરમાત્માનો અહીં જ્યારે પ્રવેશ થયો તે વખતે પણ એવા ભાવથી આ પરમાત્માનો અહીં પ્રવેશ વગેરે થયો હતો અને પરમાત્મા ગાદીનસિંહ થયા એ વખતે પણ તમારી વિનંતીને માન આપી અંજન પ્રતિષ્ઠા વખતે પણ અહીં નિશ્રા આપવાનું થયું હતું. એટલા બધા ઉમળકા સાથે આ દાદા ગાદીનસિંહ થયા છે કે મૂલુંની દિન ડોગુણી રાત ચોગુણી ને રાત ચોગુણી 8 ગુણી ને દિન 8 ગુણી તો રાત 16 ગુણી અને એમ કહે છે કે દીદી ચડતે રંગ એની જેમ તમારે બધાએ આ મૂલન પૂર્વ સંઘ અને મૂલન સંઘ આવે એટલે મૂલન ખાલી પૂર્વ નહીં વેસ્ટ પણ ત્યાં ભાગ લે તપજપની અંદર કે અન્ય પણ એ ઘેર બેઠા કે અવસર પ્રમાણેના કાર્યક્રમોની અંદર તો એ રીતે કે મૂલન આખો મોટો વિસ્તાર છે અને એની અંદર પૂર્વ વિસ્તારની અંદર પણ મોટી સંખ્યાના આપણા પરિવારો વસે છે અને તમે બધા એ રીતે કહે છે કે સમ્યક દર્શન સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્રની આરાધના. આજે યોગાનું યોગ 24 સંઘ થઈ ગયો એ તપસ્વીની સુસાધ્વી રમ્ય કિરણા શ્રીજી મને તો કલ્પના નહીં અને એમ થતું હતું કે સાધ્વીજી મારા સાહેબ ક્યાં પધાર્યા હશે ક્યાં હશે અને પછી જોગેશ્વરી મુકામે કોઈક સાધ્વીજીએ કહ્યું હતું કે કાંજુર માર્ગ હશે અને ત્યાં તો કહે છે કંઈ મળી ગયા. હમણાં 3 મહિના પહેલાં જ્યારે આવ્યા હતા ત્યારે પણ મળ્યા હતા પરંતુ આજે આવા ચાતુર્માસ પ્રવેશ પ્રસંગે પણ તમને એમને રોકી અને 24 સંઘ આ રીતે થયો અને બહુ એ સરસ થયું, આ સુકન થયો, મંગલમય થયું અને વધુ સરસ રીતે ચોમાસા દરમિયાન તમારે બધાએ કરવાનું છે. ચાતુર્માસના પ્રવેશ દિવસોની નજીકના દિવસો પ્રવેશ થઈ ગયા પછી દર વર્ષે સૂર્યપદ પ્રાપ્ત થયું એને 32 વર્ષ થયા. દર વર્ષે સૂર્યપુત્રની આરાધના 11 દિવસ કે 15 દિવસની અનુકૂળતા પ્રમાણે મૌન પ્રાપ્ત કરી અને કરાતી હોય છે. એમાં મંત્રાધિરાજનો 1 લાખનો જાપ થતો હોય છે અને ત્યારે એવા દિવસો દરમિયાન બધાએ ખ્યાલ કરવાનું છે અને અત્યારે તો આમે ખ્યાલ કરવાનું છે કે વધુ સંક્રામકતા ન થાય, વધુ અવરજવર ન થાય અને સંઘે જે રીતે નિયમાવલી બનાવી હોય તે પ્રમાણે તમે બધા ખ્યાલ કરજો. હમણાં કહે છે કે જેવી થોડી છૂટ થઈ ને ઘણી વાર કહે છે કે કોર્ડન બાંધેલું હોય ને તો જે લોકો ભક્તિ ગયેલા હોય છે ને એ લોકો ભક્તિમાં એવા તોડીને આવે કે આવી કોર્ડન તોડીને પણ કહે છે કે આવી જાય. આ દિવસોની અંદર શ્રાવકોએ ખાસ ખ્યાલ કરવાનું છે. તમે ધંધાર્થે બહાર પ્રવાસ કરતા હો એ નવી મુંબઈ એપીએમસી માર્કેટ કે અન્ય પણ એવા હોટ વિસ્તારો કે ધંધાકીય સ્થળોની અંદર સમજદારી પ્રમાણે અને મર્યાદાપૂર્વક એને કાળજી રાખતા ભલે જતા હો પરંતુ એવા લોકોએ વિશેષ કાળજી રાખવાની
અને અન્ય પણ લોકોએ જરા કાળજી રાખવાની, કોઈ પણ સાધુ મહારાજને સ્પર્શ કરવો નહીં અને દૂરથી પથણવણી કરી અને સુક્ષતા પૂછી લેવાની. સંઘે ઉપર બહુ સરસ વ્યવસ્થા રાખી છે. તમે દરવાજા પાસે રહી અને ત્યાં નાનકડી કોર્ડન રાખી છે અને એ કોર્ડન પાસે જ ઊભા રહી કરી અને બધાને તમે દર્શન કરી શકો એ રીતે સુંદર વ્યવસ્થા કરી છે. અત્યારે આ દિવસોની અંદર તમારા હૃદયની ભક્તિ અને લાગણીને થોડી કાબૂમાં રાખજો અને એ કાબૂમાં રાખી કરી અને દૂરથી રહી કરીને પણ તમે દર્શન કરી શકો એવી સંઘે વ્યવસ્થા કરી છે. અને તે જ રીતે સંઘ જે રીતે વર્તમાન નિયમો પ્રમાણે જે કાંઈ જાહેરાતો કરે એની અંદર તમે બધા ન્યાય આપજો, સાસકાર આપજો. જેટલી સુંદર કહે છે કે આ નિયમાવલીનો ખ્યાલ કરશો એટલો તમને બધાને અને આપણા ભારત દેશને શાસ્ત્રીયતાને અને કહે છે કે આપણા કર્તવ્યને વધુ લાભ થશે અને આપણને પણ વધુ લાભ મળશે. તમે બધા તમારા ઘરમાં સુરક્ષિત રહો, તમારા પરિવાર બધા સુરક્ષિત રહે અને તમારા થકી પરિવારને, આડોશ પાડોશને અને કોઈ ધર્મસ્થળોની અંદર અન્ય કોઈને પણ કોઈ પણ પ્રકારનો ચેપ ન લાગે. તમે પોતે સ્વસ્થ જ છો કેમ કે આ વસ્તુની અંદર એક માનસિકતા એક મહત્વની છે. મનથી જે ઢીલો પડી જાય, મનથી જે નબળો પડી જાય તો એવા પ્રકારનો રોગ એને પણ ઘેરી વળે. તો ત્યારે કહે છે કે માનસિકતાની ભૂમિકા ખૂબ એ બળવત્તર રાખવાની છે અને મનથી ઢીલા પડવાનું નથી અને એકબીજાને પણ કહે છે કે મનથી મજબૂત રાખી કરી અને સ્વસ્થ રહેવાનું છે. અને આયુર્વેદના અને ભારતીય સંસ્કૃતિના ખાનપાનના અને વિશેષ પ્રકારે જૈન ધર્મને લગતા જે કોઈ નિયમો છે એ સુંદર રીતે પાળવાથી આવા રોગોથી દૂર રહી શકાય છે, સંક્રામકથી દૂર રહી શકાય છે. અને એ રીતે બધા ખાસ લક્ષ રાખી કરી અને સ્વસ્થ રહેજો. અને જે રીતે મેં વાત કરી તે રીતે હવે પછી અઠવાડાની અંદર ક્યારે પણ સૂર્યમંત્રની આરાધનામાં બેસવાનું થશે અને તે વખતે કુંભ સ્થાપના થશે, નવગ્રહ દશકાલ પૂજન પાટલા પૂજન થશે અને અખંડ દીપકની સ્થાપના અને જ્વારારોપણ પણ થશે જે 15 દિવસ સુધી રહેશે. એના માટે વિધિકારને પણ આવવાનું થશે અને એની અંદર સંઘ જે રીતે એના માટે ના ચડાવવા ઓનલાઈન બોલે અથવા તો જે કાંઈ અન્ય પણ વ્યવસ્થાઓ સંઘ જે કાંઈ પણ કરે તો એની અંદર બધા જ કહે છે કે બધી ચઢીને ભાગ લેજો. અને તપસ્વીઓને પણ અન્ય પણ કહે છે કે આરાધકોને પણ અને લાભાર્થીઓને પણ સંઘ કર્મ પ્રમાણે કહે છે કે લાભ આપતો રહેશે. અને એ રીતે તમે બધા ખૂબ ધીરજને મનમાં રાખજો. આ વખતે ધીરજની ઘણી બધી કસોટી છે, ક્યાં પણ ઉતાવળ કરવાની નથી. અને ધીરજ તો વ્યક્તિનું નામ હોય પરંતુ ધીરજ એ આપણા જીવનનો ગુણ, ધીરજ અને ધૈર્યતા. અને એ ધૈર્યતા એક વિશિષ્ટ પ્રકારનો ગુણ છે. કોઈ ગુણો એવા હોય છે કે જેની આપણે નોંધ નથી લેતા હોતા, પરંતુ મનમાં વચનમાં ને કાયામાં ધીરજ ધરવાથી એ સમય કાલક્ષેપ કરવાથી સમય પ્રમાણે થઈ જાય છે. ઘણીવાર કહે છે કોઈ અશુભ કર્મને કારણે કોઈ અશુભ થઈ જાય, પરંતુ તે વખતે આપણે મૌન રહી જઈએ, તે વખતે આપણે ધીરજ ધરી દઈએ અને કાલક્ષેપ કરીએ, સમયને પસાર કરી દઈએ તો સમય જતાં પોતાની મેળે સારું થઈ જતું હોય છે. અમારી સાથે એ એક સુંદર વક્તાઓની પણ ટીમ છે, મધુર વક્તા મુનિરાજ મુક્તિરત્ન સાગેજી. એ મુક્તિરત્ન સાગેજી પણ ગયા વર્ષે પણ પાલીતાણા મુકામે, નરેડી મુકામે ચાતુર્માસ અમારી સાથે હતા. આમ તો બધા ઠેકાણે જોરદાર ચાતુર્માસો સંઘોની ખૂબ આગ્રહભરી વિનંતી હોય અને એમના માટે વિનંતી હોવાના કારણે પણ છતાં પણ ગુરુ નિશ્રામાં મારે રહેવું છે અને મારે વિશેષ આરાધના કરવી છે એવા પ્રકારના ભાવથી તેઓ પણ કહે છે કે ચાતુર્માસ માટે અહીં પધાર્યા સાથે અને એમની મધુરવાણીનો પણ તમને લાભ મળશે. મુનિરાજ હેમચંદ્ર સાગેજી યુવા પ્રવચનકાર અને જેને કહીએ કે બધી જ પ્રકારની કુશળતાઓ અને ખૂબ કહે છે કે ભાવિને માટે તૈયાર થનારા એક મહાત્મા, તેઓ પણ કહે છે કે એક સુંદર જોરદાર વક્તા છે અને એવા જ કહે છે કે સુમધુર વક્તા છે મુનિરાજ ધર્મશેખર સાગરજી. જો મુનિરાજ ધર્મ પણ સાગરજીના લાદીલા શિષ્ય છે અને ખૂબ હોંશીલા છે અને એવી રીતે બીજા મુનિરાજો પણ એ પ્રવચન મુનિરાજ ભદ્રંકર સાગરજી, મુનિરાજ રાજશેખર સાગરજી એ વગેરે મહાત્માઓ પણ એ અવસર પ્રમાણે પ્રવચન હિત શિક્ષાઓ વગેરે પણ પ્રદાન કરશે. અને એવા નૂતન મુનિરાજ એવા મુનિરાજ મોક્ષેશ ચંદ્ર સાગેજી જે વ્યવહાર દક્ષતા અને કૌશલ્યતાની અંદર પાવરધા છે અને તેઓ પણ આ વખતે 3 મહિનાનું જે જોગેશ્વરી મુકામે થયું અમારા મુનિરાજોમાં વધુ સ્થિરતા અને વધુ મૌન અને વધુ સુંદર અભ્યાસ જો કોઈએ કર્યો હોય તો મોક્ષેશ ચંદ્ર સાગેજીએ કર્યો. અને
આ વખતે અમારા વિદ્યા ગુરુ અને આપણા સંઘ સમાજના એક આદર્શ પંડિતજી અને ગુરુદેવ ગુણસાગર સુરીના પણ લાડીલા એવા પ્રેમચંદભાઈ બહુવા જેઓ વિદ્યાપીઠ ગુરુદેવે ખોલી શરૂઆત કરી અને એના આધ્ય વિદ્યાર્થીઓ પૈકીના એક તેજસ્વી વિદ્યાર્થી અને એક કાશીના પંડિતો જે રીતના સંસ્કૃતનો અભ્યાસ કરાવે એવું સવાયો અભ્યાસ કરાવનારા એક પંડિતવારે તરીકેના એક આપણા સંઘના સંગામ એવા પ્રેમચંદભાઈ બહુવા ઘણા વર્ષો સુધી તો કાંજુર માર્ગ હતા પરંતુ ત્યાર પછી અહીં પધાર્યા અને અહીં એમનું નિવાસસ્થાન થયું અને તારાચંદભાઈ બહુવા સાથે એ ધંધાની અંદર રહી કરી અને કૌશલ્યતા પ્રાપ્ત કરી તારાચંદભાઈ ગોસર જેઓ તારાચંદભાઈ ગોસર એ પણ કહે છે કે અમારા વિદ્યાપીઠના સાધ્યાય અને જેને કહીએ લંગોટિયા દોસ્તા લંગોટિયા દોસ્તા એમના બાપુજી અને એમના માતાજીને અમારા બાપુજી અને અમારા માતુજી માતુશ્રી ગુરુદેવ ગુણસાગર સુરીના અનન્ય ભક્ત ગુરુદેવ ગુણસાગર કોઈ પણ ખોટું બોલે અપલાપ બોલે અધૂરું સધૂરું બોલે એની અવજ્ઞા કરે એટલે અમારા માતા પિતાના આંખમાં પાણી આવી જાય આવા કહે છે કે તારાચંદભાઈના બાપુજી અને અમારા માતાજી આવા એક આદર્શ ગુરુ ભક્ત હતા અને એઓના સંસ્કારો કહે છે કે અમારામાં આવ્યા એટલે અમને સહેજે આવા ગુરુદેવ પ્રત્યેનો એક ભાવ થયો અને એના કારણે ગુરુદેવે સ્થાપેલી વિદ્યાપીઠમાં અમે દાખલ થયા અને ત્યાં અમને જે સંસ્કારો મળ્યા એ સંસ્કારો આજે કહે છે કે ગુણાકાર બની વર્ગફળ બની કરી અને અમારા માટે અનંત લાભનું કારણ બન્યા છે જે તમે બધા સહેજે સમજી શકો તો આવા પ્રેમચંદભાઈ બહુવા એમને મેં કહી દીધું હમણાં અમારા ધોરાણી સાવિતા એમને પણ કહી દીધું કારણ પ્રેમચંદભાઈ તે પંચમેળા મોર ન રખજા અને અસંખ્યા જતે રે એડો કહી જા પ્રેમચંદભાઈએ મને કહ્યું કે સ્વાસ્થ્યના કારણે હું કલાક દોઢ કલાક આપી શકું મેં કહ્યું એટલું તો નક્કી કરો પછી તમે પોતે બધા મને અભ્યાસ કરાવશો તમને પોતાને પણ આનંદ થશે અને આ વખતે અમારા બધા જ મુનિરાજો કહે છે કે અભ્યાસ કરવાના છે અને પ્રેમચંદભાઈ બહુવા અને પણ પંડિતજી વગેરેનો ગોઠવણ વગેરે કરીશું કેવલભાઈને પણ કહેલું છે કે 5 મહિના તમારે અહીં જ રહેવાનું છે કેટલાક લેખન વગેરેના કાર્યો ને પણ કહેવાના હોય છે અને એવા જ અમારા ના કે વિજયભાઈ એ પણ કહે છે કે નરેડી સંઘે નરેડીથી અમને આપ્યા છે અમારા સંજયભાઈ સંજયભાઈ મને નરેડીમાં કહે કે મારે સામત એટલું મળે કમે આખે કોક રખ્યો ખપે જે કે કોમ્પ્યુટર રચી દો ભાઈ કંઈક સહાય થઈ શકે અને કુદરતે નરેડીમાં 4 મહિના દરમિયાન સુંદર સેવા કરનાર અને ટાઈપ વગેરે કરનાર અને એવા વિજયભાઈ તો ત્યાં અમારા નાનજી દાદા અને એમના શ્રાવિકા એમણે કહે છે કે એના બાપુજીને સમજાવ્યા અને કહ્યું કંઈ આચામાં ભેગા વિનો અને સેવા કર્યો અને આ રીતે કહે છે કે એમને અમારી સાથે રાખેલા છે અને વિજયભાઈ પણ ઘણી બધી સરસ સેવાઓ કરી રહ્યા છે તો આ રીતે ચોમાસા દરમિયાન ઘણું બધું લેખન ઘણું બધું સંશોધનનું કાર્ય ઘણો બધો અભ્યાસ સ્વાધ્યાય અને સંઘની રીતની જે કાંઈ સમય પ્રમાણેની પ્રવૃત્તિઓ હશે એ બધી કરાવવાની છે અને 70 જેટલા જો વર્ષી તપના તપસ્વીઓ હોય તો એકાંતરા ઉપવાસ પ્રકારની અને પણ તપસ્યાઓ કે જે કહે છે કે આ બધા તપસ્વીઓની સાથે સુમેળમાં રહી કરી અને સંઘને પણ કહે છે કે એ વ્યવસ્થા ગોઠવવામાં પણ સુમેળતા થાય તો કહે છે કે વિશ્વસ્થાનક તપ હોય અથવા તો એવા જે કોઈ નાના મોટા એકાંતરા ઉપવાસ જેવા તપ હોય તો એ વગેરે આપણે વિચારીશું અથવા તો પછી એ પણ ઉપવાસ ન કરી શકતા હોય તો એવા માટે આમિલ એકાશ્રુ વગેરે પણ જોઈશું ચોમાસા દરમિયાન એ આ ચોમાસા દરમિયાન મુનિરાજોના યોગોદ્વન ચાલશે અને એ વખતે તમે બધા વિશેષ પ્રકારે આમિલ અત્યારે તો સામુદાયિક બંધ છે તો તમારા ઘરે રહી કરીને પણ આમિલની રસોઈમાં કંઈ બહુ ચિંતા જેવું નથી રોટલી ઉપર ઘી ન ચોપ્યો અને રોટલીમાં મોં ન નાખ્યો એટલે રોટલી આમિલની થઈ ગઈ મગને બાફી નાખ્યા મગનું પાણી એ કહે છે કે આમિલ અને આ વખતે તો કહે છે કે તમારી દીકરીઓ તમારી પુત્રવધુઓને પણ આમિલની રસોઈ કેમ કરાય એ પણ કહે છે કે આવડી જાય જૂના જમાનામાં પાઠશાળાઓ પણ ન હતી આમિલ શાળાઓ પણ ન હતી ભોજન શાળાઓ પણ ન હતી કહે છે કે ઘરે રહી કરી અને લોકો ભક્તિ કરતા અને ઘર ઘરની અંદર કહે છે કે વડીલો 5 પ્રતિકારના સ્વાધ્યાય કરતા અને એને સાંભળી અને એના ઘરના છોકરા પતિઓ દીકરાઓ બહુઓ આ બધા કહે છે કે 5 પ્રતિકમો શીખી જતા ઘર ઘરની અંદર કહે છે કે આ સ્વાધ્યાય ચાલતો એવી રીતે ઘર ઘરમાં આમિલ થતા અને આમિલની પોતાના માટે રસોઈઓ થતી અને એની અંદર સાધુ સાધ્વી ભગવંતોને નિર્દોષ રસોઈ એ વગેરે મળી જતી
तो आ रीते कहे कि दरेक श्रावक अने श्राविकाए पण आवी विधिओ आवी वस्तुओ शीखवी जोईए के जेना कारणे तमे संघने पण बधा उपयोगी थई शको। विशेष जे काई हित शिक्षाओ आपवानी हशे ते अवसरे आपता रहेशुं। अने आ रीते आ चातुर्मास दरमियान मैं तो अत्यारे अमारा हेमचंद भाई प्रेमचंद भाई वगैरेना नाम लीधा, परंतु संघना आवा बधा जूना ट्रस्टीओ अने तापक कार्यकर्ता भाईओ એમણે જે મુલુન પૂર્વ સંઘને માટે જે ભોગ આપ્યો છે જેના માટે બોલવા માટે કોઈ શબ્દો નથી। અત્યારે એનું વર્ણન કરવા માટે જાઉં તો બીજો એક કલાક દોઢ કલાક લાગે, પરંતુ અવસરે અવસરે આપણે એની વિચારણા કરી છે। જ્યારે વાળીનો ઉપાશ્રય લેવાયો અને ત્યારથી કહે છે કે મુલુન પૂર્વ સંઘ સાથે જોડાયેલો છું અને મુલુન પૂર્વના સંઘની સાથે ગુરુદેવ ગુણસાગર સુરી સજી પણ જોડાયેલા છે। મુંબઈ શીખાજી છરી પાલક સંઘ એને 11 લાખ રૂપિયાની લોન એ કહે છે કે પ્રાથમિક રૂપે મળી હતી અને તે વખતે કહે છે કે આ એક દેસાઈવાળીનો ઉપાશ્રય સરળતાથી તે વખતે લઈ શકાયું। અને એવા એ કહે છે કે અમારા આ વલ્લભજીભાઈ જૂના ધામજીભાઈ અને પણ ઘણા બધા દ્રષ્ટિઓ અને આ બધા કાર્યકર્તા ભાઈઓ અને વર્તમાન દ્રષ્ટિઓ ભૂતકાળના દ્રષ્ટિઓ તમે બધા બેઠા છો અને તમે બધાએ આ મુલુન પૂર્વ સંઘને જે ગૌરવ આપ્યું છે તો એ બદલ તમને બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન। અને વર્તમાન દ્રષ્ટિ મંડળ અને વર્તમાન કમ્યુનિટી સાથે રહી કરી અને ચાતુર્માસને તમે બધા ચાર ચાંદ લગાડજો। ગુરુદેવ ગુણસાગર સુરીશ્વજી એના માટે દાખલો આપતા કે કોઈ એક મહોત્સવ હોય અને એ મહોત્સવની અંદર કહે છે કે રસોડું પણ હોય, એની અલગ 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 કમિટીઓ હોય, એના અલગ અલગ કન્વીનરો હોય અને દરેકને એ જવાબદારીઓ સોંપાયેલી હોય અને તે વખતે કહે છે કે રસોડું ખાતું પણ હોય, એ રસોડાની અંદર એ માની લો કે આજે ભોજન છે અને એ દૂધપાકના ભોજનને માટે મુખ્ય રસોઈઓ સતર્ક છે, પરંતુ એની અંદર એનાથી નાનો જે રસોઈઓ છે એને ક્યારેક એમ ખ્યાલ આવી જાય કે આજે મોટો રસોઈયો કંઈક બીજા કામમાં પડ્યો છે અને લાગે છે કે દૂધપાકની અંદર એણે સાકર નાખી નથી અથવા તો ઓછી નાખી છે, કારણ કે ઘણીવાર પહેલાં થોડીક નાખે વળી બીજી વાર નાખે અને એ રીતે સપ્રમાણે મીઠું બને મધુર બને અને એ બીજો રસોઈયો એ કહે છે કે મોટા રસોઈયાના નિર્દેશ વગર એ ઉતાવળમાં ત્યાં ડબ્બા તો ઘણા બધા પડ્યા હોય અને ડબ્બા પડ્યા હોય તો એમાં સાકરનો ડબ્બો પણ હોય અને બાજુમાં મીઠાનો ડબ્બો પણ હોય, એ સાકર ને મીઠું લાગે બને સરખા અને ઉતાવળમાં લાગણીમાં અને ઉતાવળમાં એ સાકરને બદલે મીઠામાં ડબ્બામાં હાથ પડી જાય અને એ મીઠાની મુઠ્ઠી ભરી કરીને દૂધપાકમાં નાખીને તો શું થાય, દૂધપાક ફાટી જાય, એ ખાવા દેવું ન રહે। ત્યારે ખ્યાલ કરજો કે સંઘ તરફથી કાર્યકર્તાઓ તરફથી એ બધાને જવાબદારી ચોમાસાની સોંપવામાં આવશે અને તમે બધા તમને જે જે જવાબદારી સોંપવામાં આવેલી હોય તે બધા ખૂબ સુંદર રીતે નભાવજો। ચોમાસા દરમિયાન વિશેષ એ પ્રકારે એ આપણો સોમતી મંગલ ગ્રુપ શું નામ યુવા ગ્રુપ તેઓ પણ કહે છે કે ઘણી માનવ સેવાની પ્રવૃત્તિઓ કરે છે અને આ વખતે પણ વિશેષ એ પ્રકારે આ કોરોના દરમિયાન કરી જશે એ વરી બેઠી અને શાંતિથી સાંભળશું ત્યારે ખ્યાલ આવશે અને આ ચોમાસા દરમિયાન પણ આવી માનવ સેવાની અને જીવદયાની પણ ઘણી બધી પ્રવૃત્તિઓ કરવાની છે અને આ રીતે આપણે એની અંદર કે રીતે વધુમાં વધુ જીવોને આપણે ઉપયોગી થઈ શકીએ, વધુમાં વધુ માનવ સેવા, વધુમાં વધુ સાધર્મી ભક્તિ કેમ કરી શકીએ એના માટે બધાએ સાથ સહકાર આપવાનું રહેશે અને એ રીતે લક્ષ્ય રાખી કરી અને ચાતુર્માસને બધા ચાર ચાંદ લગાડજો અને ચાતુર્માસ ખૂબ ઐતિહાસિક અને યાદગાર વિશેષ પ્રકારે તપજપ અને આરાધના પૂર્ણ બને એ રીતે લક્ષ્ય રાખજો। જીન વચન વિરુદ્ધ કાંઈ પણ કહેવાયું હોય તો હાર્દિક હાર્દિક પીછામી ટુકડમ।